નમસ્કાર, ઊંઝા સમાચારમાં આપનું સ્વાગત છે। પાલનપુર તાલુકાના રૂપપુર ગામે રૂપપુરા ગ્રુપ ગ્રામ પંચાયતને સમરસ જાહેર કરાઈ। રૂપપુરા અને ગોપાલપુરાના ગ્રામજનોએ દરેક સમાજના વડીલોએ ભેગા મળીને વડાપ્રધાનના વાક્ય સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસને સાર્થક કરતો બધી સમાજના સભ્યોને વડીલોને સાથે રાખી સતત 7 કલાક મહેનત કરીને રૂપપુરા ગ્રુપ ગ્રામ પંચાયતને સર્વસંમતિથી બિનહરીફ કરીને જસવંતભાઈ પરથીભાઈ પટેલના ધર્મપત્ની નૈનાબેનને સરપંચ તરીકે અને ઠાકોર પ્રવીણભાઈ ધર્મના પત્ની રમીલાબેનને ઉપસરપંચ તરીકે અને તમામ 8 વોર્ડના સભ્યોને પણ બિનહરીફ ઉમેદવાર જાહેર કરીને આ ગામમાં કોઈ ચૂંટણી ના થાય અને કોઈ સમાજ પ્રત્યે વેર કે ઝઘડા ન થાય અને છેલ્લા 3 ટર્મથી જેવી રીતે સમરસ થાય છે એ જ રીતે 4થી ટર્મ પણ સમરસ થાય તેવી ગ્રામના દરેક સમાજે મહેનત કરી એ મહેનતે છેલ્લે ફળ સ્વરૂપે નીવડી અને આખી પંચાયતના બધા સભ્યો બિનહરીફ જાહેર કરાયા। આ ગામના લોકોમાં ખુશીની લાગણીસભર દ્રશ્યો જોઈ દરેક સમાજના લોકોની આંખો હર્ષથી ભીની થઈ ગઈ અને આ ગામને એક એવું આદર્શ ગામ બનાવીએ કે આજુબાજુના ગામના લોકો પણ આ ગામના નમૂનો જોઈને પ્રેરણા લે તેવી આશા સાથે પ્રોગ્રામ પૂરો કરેલ। રિપોર્ટર રિઝવાનભાઈ પરબડિયા, પાલનપુર, બનાસકાંઠા।